ટમેટા ગાંઠિયાનું શાક एकदम સરસ ચટાકેદાર અને મસાલેદાર જે આપણે બધાને ખૂબ જ પસંદ આવશે। જે લોકોએ બનાવ્યું ના હોય તે જરૂરથી ના શાક બનાવજો। જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં? શિલ્પી ગુજરાતી રસોઈમાં તમારા બધાનું સ્વાગત કરું છું। આજે હું નવી રેસીપી સાથે આવી ગઈ છું। તો આજે ચાલો હવે આપણે ટમેટા ગાંઠિયાનું શાક બનાવવાની શરૂઆત કરી દઈએ। તો આપણે ટમેટા ગાંઠિયાના શાક માટે મેં આ 150 ગ્રામ ચણાનો લોટ લીધો છે। એના બે મોટા નંગ ટમેટાના લીધા છે। એને આવી રીતના મેં મોટા પીસીસ કરી રાખ્યા છે। બીજી આપણે આ લસણવાળી ચટણી છે તે મેં એકદમ ઢીલી બનાવી છે। અને ધાણા ભાજી, બીજા રૂટિનના મસાલા, હળદર, ધાણા જીરું, ચટણી, વઘાર માટે તેલ, સ્વાદ અનુસાર નિમક અને ખાંડ આમાં વધારે જોઈએ છે। ખાંડ, જીરું, ગરમ મસાલો અને હિંગ। તો પહેલાં આપણે ચણાનો લોટ આપણે બાંધીએ। આપણે ગાંઠિયાનો બનાવવાનો છે। તો ધાણા જીરું ઉમેરીશ, 1 ચમચી જેટલું મરચું પાવડર, સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશ અને અડધી ચમચી જેટલી હળદર। તો હવે પહેલાં આપણે લોટ બાંધી લઈએ ગાંઠિયાનો, પહેલાં ભેરવી લઈએ। તો આપણે આમાં હવે થોડુંક પાણી એડ કરીશું અને સાવ આપણે ગાંઠિયા જેવો લોટ કઠણ નથી બાંધવાનો, સેટ ઢીલો બાંધવાનો છે, જેથી આપણે આ ગાંઠિયાના શાકમાં સહેલાઈથી ગાંઠિયા પડી જાય। તો હવે આપણે આને ચમચીથી લોટ છે તે સરસ આપણે બેટર જેવો કરી લઈએ, સાવ ઢીલોય નહીં અને એકદમ કડક પણ નહીં। તો હવે આપણે આને તૈયાર કરી લઈએ, પાણી નાખતું જવાનું જેમ જરૂર પડે તેમ। આપણે આવી રીતના આ ગાંઠિયાનો લોટ છે તે તૈયાર કરવાનો છે આપણે। તો આપણો લોટ છે તે તૈયાર થઈ ગયો છે। હવે આપણે કઢાઈ છે તે ગેસ ઉપર મૂકીને ગેસ ચાલુ કરી દઈએ અને વઘાર માટે આપણે આમાં તેલ મૂકી દઈએ। તો આમાં મેં મોટો ચમચો તેલ ઉમેર્યું છે। તો આપણું તેલ ગરમ થઈ ગયું છે। આમાં આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું, અડધી ચમચી જેટલી આપણે આમાં હિંગ ઉમેરી દઈએ। તો આપણે આમાં હવે પાણીનો વઘાર કરવાનો છે। આપણે ગાંઠિયા પાડવા માટે પહેલાં આપણે પાણીનો વઘાર કરીશું। અને આ મરચાં મેં એક તીખું ઝીણું કટિંગ કર્યું છે તે આમાં ઉમેરી દઈએ। હવે આપણે આમાં 1 ગ્લાસ મોટો પાણી ઉમેરી દઈએ। તો એક આપણે મોટો ગ્લાસ આમાં પાણીનો ઉમેરી દીધો છે। હવે આપણે આમાં બધાય મસાલા એડ કરીશું। 1 ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું, 1 મોટી ચમચી જેટલું આપણે ધાણા જીરું ઉમેરીશું અને 1 મોટી ચમચી જેટલું આપણે ચટણી ઉમેરીશું। સ્વાદ અનુસાર આપણે નિમક ઉમેરીશું અને થોડીક આપણે ધાણા ભાજી અને મોટી 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું। આપણે ટમેટા આમાં એડ કરવાના છે, એટલે જો તમે ઘરમાં શાકમાં ગળાશ ના ખાતા હો તો ખાંડ નાખો તો પણ ચાલે। હવે આને એકદમ ઉકળવા દેવાનું છે। તો આપણે પહેલાં આ જે ગાંઠિયાનો લોટ તૈયાર કર્યો છે તે આપણે સંચામાં ભળી લઈએ। તો આપણે પહેલાં આમાં તેલવાળો હાથ લગાવી દઈએ અને આપણે ગાંઠિયાની જે પતરી છે તે આમાં ઉમેરી દઈને હવે આપણે આ બધો લોટ છે તે ઉમેરી દઈએ આમાં। ટમેટા ગાંઠિયાનું શાક સરસ થાય છે, તમે જરૂરથી ટ્રાય કરજો। કેવું લાગ્યું તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો। એકલા ગાંઠિયાનું પણ સરસ થાય છે, પણ ટમેટા હોય તો બાળકોને પણ ભાવે। તો આ રીતે પહેલાં બધો આપણે આ લોટ છે તે આમાં સંચામાં ભરી લઈએ। આપણું પાણી ઉકળી ગયું છે। હવે આપણે આમાં ગાંઠિયા છે તે એડ કરી દઈએ। આવી રીતના આપણે પહેલાં છૂટા પાડી લેવાના છે। આ જ રીતે આપણે બધાય પાડી લઈએ। તો હવે આપણે આમાં ગાંઠિયા પાડી લીધા છે। હવે આપણે એકદમ પાણી ઉકળી જશે એટલે ગાંઠિયા વધારે અંદર છૂટા પડી જશે। ગેસ હવે આપણે ફાસ્ટ કરી દઈએ। હવે 2 થી 3 મિનિટ પહેલાં આવી રીતના રહેવા દઈએ, પછી આપણે ચમચાથી છૂટા પાડી નાખશું। તો હવે આપણા ગાંઠિયા છે તે આમાં છૂટા થઈ ગયા છે અને ચડી પણ ગયા છે। હવે આપણે આમાં ટમેટા છે તે એડ કરીશું।
તો આને મેં 3 મિનિટ સુધી ચડવા દીધા છે, એટલે આ પાણીમાં સરસ ચડી ગયા છે. તો હવે આપણે ટમેટા છે તે આમાં ઉમેરી દઈએ. હવે આપણે આમાં ટમેટા છે તે ઉમેરી દઈએ. તો આપણે ટમેટા પહેલાં આપણે ઉમેરી દઈએ તો ટમેટા એકદમ ગળી જાય, એટલે આપણે ઉપરથી એડ કરવાના છે, જેથી ટમેટા ગાંઠિયા આખા રહે ટમેટા, એટલા માટે. તો હવે આપણે આને એકાદી મિનિટ ચડવા દઈએ. અને આપણે પાણીમાં જ વધારે મસાલા કર્યા છે કે જે ટમેટામાં નાખીએ પછી શાક એકદમ સરસ બની જાય. ટમેટાના પણ બધા મસાલા એડ કરી દીધા છે. પાછો વઘાર કરવાનો છે ટમેટા ગાંઠિયાનો, એટલે આમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ થઈ ગયું છે, એમાં આપણે ખાલી અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ. અને હવે આપણે આમાં વઘાર કરી દઈએ. પાછું એકદમ સરસ મિક્સ કરી લઈએ. તો હવે આપણા ટમેટા ગાંઠિયા બે ચડી ગયું છે અને શાક પણ આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે એને બાઉલમાં સર્વ કરી લઈએ. આપણે ઉપરથી અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ અને બીજી આપણે ધાણા ભાજી છે તે બધી આમાં ઉમેરી દઈએ. ટમેટા ગાંઠિયાનું શાક બની ગયું છે ગરમા ગરમ. તો જે લોકોને આ ટમેટા ગાંઠિયાનું શાક પસંદ આવે તે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારી નવી રેસીપી જોવા મળે. બધા રેસીપી જોવે છે પણ સબસ્ક્રાઈબ ઓછું કરે છે. અને નવી બીજી રેસીપી સાથે મળશું, ત્યાં સુધી બધાય આવજો.